હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ। આજે આપણે બનાવીશું ગરમીમાં ખાવાની મજા આવે એવી નાના મોટા દરેકને પસંદ આવતી ઓરેન્જ કેન્ડી, જેને તમે ઓરેન્જ પોપ્સિકલ પણ કહી શકો છો। આ કેન્ડીને આજે આપણે તાજા સંતરાનો યુઝ કર્યા વગર બનાવીશું તો પણ એનો ટેસ્ટ જેવો આપણે તાજા સંતરાનો યુઝ કરીને બનાવીએ છીએ એવો જ આવશે। આ કેન્ડી ખાઈને તમારી બાળપણની યાદ તાજી થઈ જશે। ફક્ત 2 જ વસ્તુનો યુઝ કરીને આ કેન્ડીને આપણે બનાવીશું, જે બનાવવામાં સરળ હોવાની સાથે જ ખાવામાં એકદમ ખાટી મીઠી લાગે છે। તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ। સૌથી પહેલાં એક બાઉલમાં આપણે 1/3 કપ એટલે કે ગ્રામમાં 70 ગ્રામ અને ટેબલ સ્પૂનમાં જોશો તો 6 ટેબલ સ્પૂન જેટલું ઓરેન્જ ફ્લેવરનું ટેંગ એડ કરી દઈશું। તમે આની જગ્યાએ રસના પણ લઈ શકો છો। હવે આની અંદર આપણે એડ કરીશું 2 કપ એટલે કે 400 ml જેટલું પાણી। અહીંયા મેં 200 ml વાળા 2 કપ પાણી એડ કર્યું છે। હવે આપણે એને બરાબર મિક્સ કરી લેવાનું છે ચમચીથી, જેથી જે આપણે ટેંગ એડ કર્યું છે એ સરસ રીતે ઓગળી જાય। ફક્ત બેઝિક 2 જ ચીજોથી આ બની જાય છે, પણ તમારે એક વખત આને ચાખી લેવાનું છે। જો આની અંદર થોડુંક ખટાશ કે મીઠાશ ઓછી લાગે તો આપણે એક્સ્ટ્રા ખાંડ અને લીંબુનો રસ આમાં એડ કરીશું। તો એક વખત આને હું ચાખી લઉં છું। એમ તો અહીંયા એકદમ પરફેક્ટ છે, પણ એક્સ્ટ્રા અને ખાટી મીઠી બનાવવા માટે આમાં મેં 1 ચમચી જેટલો લીંબુનો રસ અને 1 ટેબલ સ્પૂન જેટલી દળેલી ખાંડ ઉમેરી છે। બરાબર એને આપણે મિક્સ કરી લઈએ। તો આ આપણું ઓરેન્જ ફ્લેવરનું કેન્ડીનું મિશ્રણ બનીને તૈયાર છે। જો તમે આ રીતે પણ એને પીસો તો પણ એ એકદમ ટેસ્ટી લાગશે। હવે અહીંયા મેં પ્લાસ્ટિકના આ રીતના કુલ્ફી મોલ્ડ લઈ લીધા છે। એની અંદર આપણે ઓરેન્જવાળું મિશ્રણ ફિલ કરી લઈશું। તમે કોઈ પણ શેપના મોલ્ડમાં એને ફિલ કરી શકો છો, પણ બાળપણમાં આપણે જે કેન્ડી ખાતા હતા એનો શેપ આ જ રીતનો આવતો હતો અને મારી પાસે આ શેપના મોલ્ડ પણ હતા। તો આની જ અંદર હું જામવા માટે મૂકીશ। નાના બાળકો તો ખૂબ જ ખુશ થઈ જશે આ કેન્ડી ખાઈને। આટલા મિશ્રણમાંથી ટોટલ 6 મોલ્ડ આરામથી ફિલ થઈ જશે। હવે આપણે ડાયરેક્ટ આની અંદર સ્ટીક નહીં લગાવીએ, એટલે આપણે જે એલ્યુમિનિયમ ફોઇલનો જે ટુકડો આવે છે એ મેં કાપીને આ રીતે કવર કરી લીધો છે। હવે એક ધારવાળું ચપ્પુ લઈને આપણે એની અંદર છેદ લગાવી દઈશું, જે રીતે તમે વિડીયોમાં જોઈ રહ્યા છો એ રીતે। અને જે આઈસ્ક્રીમ સ્ટીક આવે છે એ આપણે આમાં લગાવવાની છે। હું અહીંયા આઈસ્ક્રીમ સ્ટીક લગાવવાનું છું એટલે આ પ્રોસેસ કરું છું, નહીં તો તમે મોલ્ડની સાથે જે લીડ આવે છે એ તમે ડાયરેક્ટ પણ કવર કરી લેશો તો ચાલશે। તો આ રીતની આઈસ્ક્રીમ સ્ટીક તમને આરામથી માર્કેટમાં 20-25 રૂપિયામાં મળી જશે। એ આપણે આમાં આ રીતે લગાવી દઈશું અને 5 થી 6 કલાક માટે એને ફ્રીઝરમાં જામવા માટે મૂકીશું। 5 થી 6 કલાક પછી આપણી ઓરેન્જ કેન્ડી એકદમ સરસ જામી ગઈ છે। બરફવાળી હોય છે તો એને જામવામાં વધારે વાર નથી લાગતી। તો જે ફોઇલ પેપર છે એને મેં હટાવી દીધું છે। હવે એક બાઉલની અંદર મેં થોડુંક પાણી લઈ લીધું છે। એમાં આપણે 5 થી 10 સેકન્ડ માટે એને પલાળી રાખશું તો આરામથી નીકળી જશે। તો 5-10 સેકન્ડ પછી આપણે આ રીતે એને કાઢી લઈશું। તમે જોઈ શકો છો કે પાણીમાં પલાળવાથી એકદમ સરસ એ આરામથી નીકળી ગઈ છે। જે રીતે આપણે બાળપણમાં 1 રૂપિયામાં ખાતા હતા બિલકુલ એવી જ કેન્ડી બનીને તૈયાર થઈ છે। તો ફ્રેન્ડ્સ, તમે પણ આ રેસીપીને ચોક્કસથી ટ્રાય કરજો અને તમારી જૂની યાદ જરૂરથી તાજી કરજો। જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો। પાસે આવેલા બેલ આઇકનને પણ દબાવજો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે। અને જો તમારે મારી આ જ રેસીપી હિન્દીમાં જોવી હોય તો મારી હિન્દી ચેનલ ઉપર જઈને જોઈ શકો છો, જેની લિંક મેં વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે। તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો।